મૂળ ભરૂચ જિલ્લાના અને હાલ યુકે જેવા શહેરમાં કાઉન્સેલર તરીકે ફરજ બજાવતા સલીમભાઈ પટેલ અને ઝકરિયા બારીવાલા અને તેઓના 3 જેટલા મિત્રો ભરૂચ નગરપાલિકાની મુલાકાત લઈ પાલિકાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને ભરૂચ નગરપાલિકાના અંદરમાં શહેર ખૂબ પ્રગતિ કરી રહ્યું છે તેમ જણાવી પાલિકા કામગીરીના વખાણ કર્યા હતા. સલીમભાઈ પટેલ અને ઝકરિયા બારીવાલા હાલ તો યુકે કાઉન્સિલમાં કાઉન્સિલર તરીકે ફરજ બજાવી રહ્યા છે. ભરૂચ ખાતે 10 વર્ષ બાદ પધારીને ભરૂચ બહુ બદલાઈ ગયું છે તેમ તેઓના ડેલિગેટે જણાવ્યું હતું અને પાલિકા પ્રમુખને યુકે પધારી તેની કામગીરીનું નિરીક્ષણ કરવા આવવાનું પણ આમંત્રણ આપ્યું હતું. તો બીજી તરફ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ આરવી પટેલે તેઓને કેબિનમાં મીડિયા સમક્ષ થયેલી તેઓના કાર્યની પ્રશંસાથી ગદગદિત થઈ ગયા હતા અને મીડિયા સમક્ષ વાઇટ આપી યુકે ડેલિગેટનો આભાર માન્યો હતો. તો બીજી તરફ યુકે ડેલિગેટને પાલિકા મુલાકાતે લાવનાર ભરૂચ નગરપાલિકામાં વિપક્ષના સભ્યો સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાલાએ ભરૂચની સુંદરતા અને ભરૂચના વિકાસની ઝાંખી ડેલિગેટને બતાવી હતી અને ભરૂચ ગયા વર્ષો કરતાં પ્રમુખ આરવી પટેલના શાસનમાં કેટલું બદલાય કયું છે અને વિકાસશીલ બન્યું છે તેવા સ્થળો અને વિસ્તારોના દર્શન પણ કરાવ્યા હતા. બધા ભરૂચવાસીઓને અમારા નમસ્કાર અને ખૂબ અભિનંદન. હું કાઉન્સિલર સલીમ પટેલ લંડન શહેરથી સીટનું નામ છે મેનપાકથી ઇલેક્ટ થયેલો કાઉન્સિલર છું. મારા સાથી મસીલા પટેલ મારા બાજુના સીટ ફોરેસ્ટ ગેટથી ઇલેક્ટ થયેલા છે. અમને ગર્વ છે કે અમે ગુજરાતનું નામ યુકેમાં અને સ્પેશિયલી લંડનમાં રોશન કરી રહેલા છે અને અહીંયા જે અમે આવ્યા છે તો ગુજરાતી અને સ્પેશિયલ ભરૂચી અને બહુ જ ખુશી થઈ અને અમે શ્રી આર વી પટેલ સાહેબનો બહુ જ આભાર પ્રગટ કરે છે કે એમને આજે અમને અહીંયા આમંત્રણ આપ્યું. અમે અહીંયા આવ્યા અને અમારા જે ગુજરાતી ભાઈઓ અમારી કન્સ્ટિટ્યુઅન્સમાં છે લંડનમાં છે અને જે ભરૂચી લોકો છે એમના તરફથી બી અમે સાહેબને શુભકામના આપીએ છીએ અને મને પ્રાઉડ છે કે જે પ્રગતિનું કામ એમના નેતૃત્વમાં ચાલી રહેલું છે એ ખૂબ ખૂબ આગળ વધે અને અહીંયા અમે અમારા સાથે શ્રી અરુણભાઈ પટેલ જે અહીંયા મુસ્લિમ મુનશી ચેરિટેબલ ટ્રસ્ટ છે એમના ટ્રસ્ટી પણ છે. શ્રી સહિદભાઈ મનુભરી એ પણ આવેલા છે જે એનજીઓ ચલાવે છે ત્યાં અને ઝકરિયાભાઈ બારીવાળા એ પણ ત્યાં એનજીઓમાં ખૂબ એનાથી કામ કરી રહ્યા છે. તો અમને આજે બહુ ગર્વ છે કે આજે અમે અમારા જે જળ છે રૂટ છે અમે ત્યાં આવેલા છે અને આ શહેરને અમે ખૂબ ખૂબ ફલતા ને ફૂલતા જોઈએ એવી અમે ભગવાનથી પ્રાર્થના બી કરીએ છીએ અને શુભકામના શ્રી આરવી પટેલ સાહેબને ને એમના તમામ કાઉન્સિલર સાહેબને જે સલીમભાઈ અમદાવાદી છે એમનો બી અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે એમને પણ અમને અહીંયા 2-4 દિવસથી અમારી સાથે છે અને આ કાર્યક્રમ એ કરવામાં અને શ્રી આરવી પટેલ સાહેબની મુલાકાતમાં જે એમને ભાગ ભજવ્યો એમના પણ અમે ધન્યવાદ કરીએ છીએ. શહેરની કામગીરી કેવી લાગી નગરપાલિકા? શહેરની કામગીરી હું દર વર્ષે આવું છું, દર વર્ષે હું જોઉં છું કે કામ બહુ સારું થઈ રહેલું છે છેલ્લા 3-4 વર્ષોમાં અને બહુ ગર્વ છે કે ગુજરાત અને ભરૂચ જે દિશામાં જઈ રહેલું છે અમે પ્રાર્થના કરીએ છીએ કે ખૂબ ખૂબ તરક્કી કરે પ્રોગ્રેસ કરે અને બસ જે કામગીરી આ સરકારે ઉઠાવેલી છે ગુજરાત સરકારે અને જે રીતે ભરૂચને મદદ કરે છે અમે સરકારને એ કરીએ છીએ કે આ જે ભરૂચની કાઉન્સિલને જેટલી પણ મદદ થાય શ્રી આરવી પટેલ સાહેબના નેતૃત્વમાં કરે તો એ ખૂબ ભરૂચને ખૂબ હજુ આગળ લઈ જશે. આજરોજ ભરૂચ નગરપાલિકામાં ભાઈ શ્રી સલીમ અમદાવાદીની મધ્યસ્થીથી યુકેની અંદર કાર્યરત એવા બે કાઉન્સિલર મિત્રો બેઝિકલી તેઓ ઇન્ડિયન જ છે પરંતુ તેઓ આજે મારી નગરપાલિકાની અને ભરૂચની મુલાકાતે આવ્યા છે. તેમની સાથે 3 સામાજિક કાર્યકર્તાઓ પણ લંડનથી આવ્યા છે. તેઓ ત્યાં માનવતાના સુંદર કાર્યો કરે છે. આજે આનંદ મને એ બાબતનો છે કે મારા ભરૂચ શહેર અને ગુજરાતને જ્યારે એમને મુલાકાત લઈને મારી ભરૂચની સ્વચ્છતા અને ભરૂચનું ભાગ્ય ફરતું એમને જોયું છે એની અનુભૂતિનો દર્શન પણ એમને કર્યું છે એવા જ્યારે એમને ટીવી પર સમાચાર આપવા માટે એમને રજૂઆત કરી એ એક મારું સદભાગ્ય છે અને એટલું જ નહીં પરંતુ આ બંને મિત્રોએ મારા ભરૂચ નગરપાલિકાના વહીવટની જે માહિતી મેળવી અને માહિતીથી પ્રભાવિત થયા એના અનુસંધાને તેઓએ યુકે અને મારા ભરૂચ નગરપાલિકા આ બંનેનો ટાઈઅપ થાય એ બંને વચ્ચેનો સંબંધ ખૂબ શ્રેષ્ઠ બને એ માટે આમંત્રણ પણ પાઠવ્યું છે અને યુકેની અંદર જઈને તેમની સાથે પણ વાર્તાલાપ કરવાનો
ત્યાંની સિસ્ટમથી વાકેફ થવા માટે જે આમંત્રણ આપ્યું છે એમને હું આ મારા નગર વતી નગરજનો વતી આભાર વ્યક્ત કરું છું. અને તેઓ પણ એમના નગર યુકેના નગરની અંદર જે જવાબદારી નિભાવે છે એ જવાબદારી નિભાવવાની અંદર શ્રેષ્ઠતા પુરવાર કરે એવી આશા રાખું છું. અવિ સૈયદનો રિપોર્ટ, ભરૂચ.